વર્ષથી ગુજરાતી ગઝલ વિદ્યાપીઠનો પ્રારંભ થયો છે. દ્વિવાર્ષિક અભ્યાસક્રમ છે. જેમ કોલેજમાં પહેલા વર્ષે વિદ્યાર્થી દાખલ થાય અને ત્રણ વર્ષે ગ્રેજ્યુએશન કરીને બહાર નીકળે, એવી રીતે ત્રણ વર્ષનો આ અભ્યાસક્રમ છે. એમાં ગઝલના સ્વરૂપ, ગઝલના ઇતિહાસ, ગઝલના છંદો અને ગઝલને લગતી પ્રત્યેક માહિતી, બીજી ભાષામાં લખાતી ગઝલો, એ બધાને સામેલ કરીને આખો અભ્યાસક્રમ વિધિવત તૈયાર કરાયો છે. અને ગુજરાતી ગઝલ વિદ્યાપીઠ એ નામથી એનું રજિસ્ટ્રેશન થયું છે. એક વિધિવત સંસ્થાની સ્થાપના થઈ છે. એના અધ્યક્ષ ગુણવંત ઉપાધ્યાય છે. એમનું લખેલું આ પુસ્તક છે જેનું વિમોચન આદિલ સાહેબ કરશે. આ પુસ્તકમાં આ મેં કહી એ સઘળી બાબતોનો સમાવેશ થાય છે. એટલે એમ કહી શકીએ કે ગઝલ વિશેની જાણકારી મેળવવા માટેની લગભગ બધી જ બાબતોનો આ પુસ્તકમાં સમાવેશ થયો છે. પુસ્તકનું નામ છે ગઝલ ગ્રાફ અને ગુણવંત ઉપાધ્યાય એના લેખક છે. લલિત શાહ અને અન્ય મિત્રોએ ગુજરાત સંગીત ફાઉન્ડેશન સંસ્થાના ઉપક્રમે એનું પ્રકાશન કર્યું છે. સંસ્થાના નામમાં કદાચ કંઈક થોડું આડુંઅવળું થયું હોય, મને એક્ઝેક્ટ યાદ નથી શબ્દો, પણ એક સરસ પુસ્તકનું અહીં દરિયાપાર આ રીતે વિમોચન થાય છે એનો ભાવનગરના એક નાગરિક તરીકે અને ગઝલ સાથે, આપણી કવિતા સાથે જોડાયેલી સર્જક તરીકે હું આનંદ વ્યક્ત કરું છું. ગઝલ ગ્રાફ, ગુણવંત ઉપાધ્યાય. હવે ઝફર ઇકબાલની જે આ પ્રયોગ છે મોટો, એમાંથી એક ગઝલ ટૂંકી આપને સંભળાવું કે એણે શું કામ કર્યું છે. મેં આર હું ન પાર તમારા ગયા પછી, મેં આર હું ન પાર તમારા ગયા પછી, ક્યા હૈ યે ઇંતજાર તમારા ગયા પછી. આ કવિ ગુજરાતીનો એક શબ્દ જાણતો નથી અને 121 ગઝલના અંદર એક પણ ભૂલ નથી કરી. મેં આર હું ન પાર તમારા ગયા પછી, ક્યા હૈ યે ઇંતજાર તમારા ગયા પછી, બાકી હૈ કોઈ હિસ્સા તુમારા અભી યહાં. તમારો કંઈ અંશ બાકી છે હજી. બાકી હૈ કોઈ હિસ્સા તુમારા અભી યહાં, તન્હા હું મેં હજાર તમારા ગયા પછી. એ ખ્વાબ સા ખ્યાલ સા પલટા હુઆ કહીં, આતા હૈ બાર બાર તમારા ગયા પછી. જાના તુમ્હારા કૈસે નજર આયે સાફ, અબ છટતા નહીં ગુબાર તમારા ગયા પછી. જૈસે કિસી ચઢાવ સે બઢકર હૈ જોરદાર, મોજો કો યે ઉતાર તમારા ગયા પછી. રોશન સી મેરે ચારો તરફ હૈ ઉસી તરહ, યે ખાકે આબદાર તમારા ગયા પછી. અબ ભી વહી હૈ શોકે મુલાકાત હર તરફ, બેહદ્દો બેશુમાર તમારા ગયા પછી. એક શોર ડાલતા હુઆ અંદર કહીં ઝફર, એક શોર ડાલતા હુઆ અંદર કહીં ઝફર, ગિરતા યે આબશાર તમારા ગયા પછી. આબશાર એટલે ધોધ. એક શોર ડાલતા હુઆ અંદર કહીં ઝફર, ગિરતા યે આબશાર તમારા ગયા પછી.